ધન્ય છે અમર, ધન્ય છે. તારી શ્રદ્ધા અને તપને કારણે ભોળાનાથ રીઝ્યા છે. જો અમર, જો જો રૈયતના સુકાયેલા મોં માથે કેવી તાજગી આવી છે અમર. તું જો અમર, ત્યાં જેવી રીતે મેઘ અને ધરાનું મિલન કરાવ્યું છે એવી રીતે ભોળાનાથ તમારું મિલન કરાવશે. તારું અને માલણનું અમર, તારું અને માલણનું. માલણ હા હા હા, હું અમરનું મોં જોવા નથી માંગતો. મેં એને આશરો આપ્યો ને એનો આભાર માનવાને બદલે એને મારા માથે આગ ચાપવાનું વાળ ચડાવ્યું. તમે ભલે એના ઉતારે આગ નથી ચાપી, પણ અમારા જીવતરમાં તો આગ ચાપી રહ્યા છો. તો શું ઈચ્છે છે તું? જેણે મારા માથે ખોટું વાળ ચડાવ્યું એને હું હાથ જોડું? અરે જેને તારી પ્રીતની પરવા ન કરી એના પગે પડું? કાન ખોલીને સાંભળી લે માલણ, મારાથી એ નહીં બને. તો તમે પણ સાંભળી લો ભા. કાં તો તમારી દીકરી અમરને વરસે, કાં તો મોતને. આ મહેલમાંથી એની ડોલી નહીં, નનામી નીકળશે. નનામી. નાના દીકરી માની જાઓ મહારાજ. મહારાજ, મહેલની મોટાઈ કરતા મમતા મોટી છે. તમારી મમતા આંધળી છે મહારાણી. એ મહેલની મોટાઈને કલંક લગાડી રહી છે. અરે ધૂળ પડે એવી મમતામાં. એમ કહો કે તમારી મોટાઈ તાડના ઝાડ જેવી છે. ગગન સાથે વાત કરવાનું અભિમાન લેતું એ તાડનું ઝાડ શું કામનું, જે કોઈને મમતા ભરે શિરો છાયા પણ ના આપી શકે. અરે ધૂળ પડે આવે મોટાઈમાં. માલણ! અટકી કેમ ગયા ભા? મારો થપ્પડ જો તમારી મોટાઈ આ રીતે જળવાતી હોય તો હું હાથે મને મોતને વાલું કરીશ, પણ કોઈ બીજા હારે તો નહીં જ પરણું. તો તું એ સાંભળી લે દીકરી, હું મરી જઈશ તોય તારા લગ્ન અમર સાથે તો નહીં જ કરાવી આપું. બેટા, મહેલમાં જન્મ એ જોગું ન હોય, પાપ હોય તો જન્મતા વેત જ તે મને દૂધ પીને કાળા કરી દીધે. બસ કાળા કરી દીધે. માલણબા, માલણબા, આમ ક્યાં સુધી ઉદાસ બેઠા રહેશો? તમે કેટલાય દિવસથી ખાધું નથી. ચાલો થોડું ખાઈ લો.